હેલો ખેડૂતભાઈ, ગુજરાતની નંબર 1 ખેડૂતો માટેની ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું રાજકોટ, ગોંડલ, જુનાગઢ અને જામનગરના બજાર ભાવની વાત. તો કપાસ બીટીનો આજનો ભાવ છે 1130 થી 1350 રૂપિયા. ઘઉં લોકવન 310 થી 340 રૂપિયા. ઘઉં ટુકડા 340 થી 380 રૂપિયા. જુવાર સફેદ 560 થી 615 રૂપિયા. જુવાર પીળી 280 થી 335 રૂપિયા. બાજરી 240 થી 320 રૂપિયા. તુવેર 1080 થી 1235 રૂપિયા. ચણા પીળા 850 થી 1000 રૂપિયા. અડદ 1300 થી 1400 રૂપિયા. મગ 1290 થી 1420 રૂપિયા. વાલ દેશી 820 થી 910 રૂપિયા. સોડી 810 થી 1185 રૂપિયા. કળથી 550 થી 610 રૂપિયા. મગફળી જાડી 1010 થી 1280 રૂપિયા. મગફળી ઝીણી 800 થી 1190 રૂપિયા. તલી 1311 થી 1395 રૂપિયા. એરડા 890 થી 1065 રૂપિયા. સોયાબીન 1111 થી 1200 રૂપિયા. સિંગફાડા 1040 થી 1510 રૂપિયા. કાળા તલ 1450 થી 2600 રૂપિયા. ધાણા 950 થી 1200 રૂપિયા. મરચાં સૂકા 1600 થી 2700 રૂપિયા. વરિયાળી 1295 થી 1410 રૂપિયા. જીરું 2350 થી 2500. રાઈ 910 થી 1000. મેથી 1000 થી 1120. રાયડો 975 થી 920. ગુવાર બી 710 રૂપિયાથી 736 રૂપિયા. તો ખેડૂતભાઈ, આ હતા આજના બજાર ભાવ. જો બજારને લગતા વિડીયો જોવા તમને પસંદ હોય તો નીચે આપેલા લાલ બટન ઉપર ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા નવા વિડીયો મળે સૌથી પહેલાં તમને. હાલ માર્કેટ યાર્ડ બંધ છે, પણ અમે વેપારીઓ સાથે કોન્ટેક કરીને સાચા ભાવ આપવાની ટ્રાય કરીએ છીએ. જય જવાન, જય કિસાન.